नमस्ते विद्यार्थी मित्रों, हूँ चंदन दोलाणी, सरदार पटेल एजुकेशन इंस्टिट्यूट संचालित श्रीमती MS लखाणी कन्या विद्यालय में वाणिज्य पत्रव्यवहार अने सेक्रेटरियल प्रेक्टिस एटले के SPCC ना विषय शिक्षक तरीके फरज बजाऊ छू अने आप सौनू अमारी यूट्यूब चैनल श्रीमती MS लखाणी में स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, जारे तमे धोरण 10 धोरण 11 में आवी रह्या छो त्यारे तमारी माटे आ एक नवो सब्जेक्ट छे, बराबर, वाणिज्य पत्रव्यवहार अने सेक्रेटरियल प्रेक्टिस। SPCC में कई कई बाबतो आवानी छे तेनी डिटेल अपने आज आ विषय में भणशुं। तेनी साथे धोरण 11 में पाठ्यपुस्तक में कया कया यूनिट्स आपेला छे तेनी बेजिक माहिती मेळवशुं। तेनी साथे आपणे ते पण जोशुं के आ सब्जेक्ट तमारी माटे कई रीते अगत्यनो छे प्रेक्टिकली पण, बराबर। टूंक में कहेवा जोईए तो आजनो वीडियो लेक्चर जे छे ते आखो वाणिज्य पत्रव्यवहार अने सेक्रेटरियल प्रेक्टिस ना समझ उपर बेज रहेलो हशे, क्लियर। आवनारा वीडियो में आपणे यूनिट स्टार्ट करशुं। आजे आपणे ते दरेक यूनिटनी बेजिक माहिती समझशुं। स्टार्ट करीए छे आजनो आपणो आ वीडियो लेक्चर, जेमा तमे जोई शको छो के आजे आपणे जे बाबतो समझवाना छीए ते सौथी पहेला आपणे जोशुं के वाणिज्य पत्रव्यवहार कोने कहेवाय अने सेक्रेटरियल प्रेक्टिस कोने कहेवाय। टूंकमां आने जो कहेवा जोईए तो SPCCના વિષય તરીકે ઓળખાય છે, બરાબર, જેમાં આપણે એના પછી જોશું કે ધોરણ 11માં વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરિયલ પ્રેક્ટિસ કઈ રીતે ઇન્ડેક્સ વાઇઝ અગત્યનું છે। એક એક પાઠ આપણે જોશું આમાં કઈ કઈ રીતે આવવાનો છે। હવે સૌથી પહેલાં વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરિયલ પ્રેક્ટિસને બે વિભાગમાં વહેંચવામાં આવેલો છે। આખો જે સબ્જેક્ટ છે તે બે વિભાગમાં વહેંચાયેલો છે। એક જે છે એ CCનો ભાગ એટલે કે વાણિજ્ય પત્રવ્યવહાર, અને બીજો જે છે એ SPનો ભાગ એટલે કે સેક્રેટરિયલ પ્રેક્ટિસ। હવે આ બે વિભાગમાં આખો સબ્જેક્ટ વહેંચવામાં આવવાનું કારણ શું છે? આખો સબ્જેક્ટ જે છે એ બે વિભાગમાં એટલા માટે વહેંચવામાં આવ્યું છે કે જેમાં તમે જોઈ શકો છો આગળની સ્લાઇડમાં કે આ જે પહેલો વિભાગ છે વાણિજ્ય પત્રવ્યવહારનો તે આખો બેઝ છે માણસમાં રહેલી આવડતને કઈ રીતે જનરેટ કરવી, એટલે કે કહેવા જઈએ તો કોમ્યુનિકેશન સ્કિલ્સ ઉપર, લેખિતમાં કઈ રીતે કોઈ સાથે વાતચીત કરવામાં આવે છે તે આમાં સમજાવવામાં આવે છે, મૌખિકમાં કઈ રીતે વાતચીત કરવામાં આવે છે તેની સમજામાં સમજાવવામાં આવે છે। આખો જે વિભાગ પહેલો છે એટલે કે વાણિજ્ય પત્રવ્યવહારનો જે આખો સેક્શન છે તેમાં કોઈપણ બિઝનેસમેન સાથે, કોઈપણ વેપારી સાથે, કોઈપણ પેઢી સાથે, કોઈપણ કંપની સાથે, કોઈ મોટા હોદ્દા ધરાવતા મેનેજર સાથે કઈ રીતે પત્રવ્યવહાર કરવો જોઈએ, કઈ રીતે વાતચીત કરવી જોઈએ તેના બેઝ ઉપર આખો વિભાગ એક રહેલો છે, જેમાં આપણે એક એક કરીને સમજીએ કે આ કઈ રીતે આપણને આગળ જતા કામ આવવાનું। તો સૌથી પહેલું જે પાઠ છે વિભાગ 1માં એ છે માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ। હવે આજે આખો પાઠ છે તે કોમ્યુનિકેશન ઉપર જ બેઝ છે કે માહિતી સંચાર એટલે કે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈને વાત રજૂ કરીએ, દાખલા તરીકે બે વ્યક્તિ એકબીજા સાથે વાત કરી રહ્યા છે તો એ એક વ્યક્તિ જે બોલે છે, જેમાં તમે આખી આ પ્રોસેસ જોઈ શકો છો આગળની સ્લાઇડમાં આપેલી છે, એક જે વ્યક્તિ હોય છે તે હોય છે બોલનાર એટલે કે સેન્ડર, બરાબર, બીજો જે હોય છે તે માહિતી મેળવનાર એટલે કે રિસીવર। હવે આ બંને કઈ રીતે એકબીજા સાથે વાતચીત કરે છે? બોલનાર જે છે એ માહિતીને ઇન્કોડ કરે છે, ઇન્કોડનો મતલબ થાય છે કે માહિતીને રજૂ કરવું, બરાબર, બોલનાર માહિતી રજૂ કરે છે। ચેનલનો મતલબ થાય છે કે કઈ રીતે લખીને, મેસેજ કરીને, મૌખિક રીતે, બરાબર, એ ચેનલો છે, કોઈ મૌખિક રીતે વાત કરે, કોઈ લખીને વાત કરે, તો એ કન્સેપ્ટ રહેલો છે આમાં। એના પછી માહિતી થાય છે ડીકોડ, ડીકોડ એટલે કે જ્યારે આ માહિતી આ રિસીવરને મળે છે તો શું તે માહિતીને સમજી શક્યો એવી ભાષા આપણે લખી છે, જો તે ભાષા સમજે છે
અને તે ભાષા સમજીને આપણને ફીડબેક કરે છે તો કહેવામાં આવે છે કે માહિતી સંચારની પ્રક્રિયા પૂરી થાય છે। ટૂંકમાં આ આખી જે આપેલી પ્રક્રિયા છે તે છે માહિતી સંચારની પ્રક્રિયા। યુનિટ વનમાં આપણે બહુ સારી રીતે આ સમજશું, બેઝિક ઇન્ફોર્મેશન અત્યારે તમને ખાલી આપી છે। બીજું કે આ જે માહિતી સંચારની પ્રક્રિયા છે તે કઈ કઈ રીતે થાય છે તેની પદ્ધતિઓ, એટલે કે લેખિત રીતે માહિતી સંચાર થઈ શકે, મૌખિક રીતે માહિતી સંચાર થઈ શકે, અને ક્યારેક ક્યારેક જેસ્ચર્સ એન્ડ પોસ્ચર્સ એટલે કે ચહેરાના હાવભાવ સાથે પણ વાતચીત થઈ શકે છે। એની ડિટેલ આપણે ભણવાના છે યુનિટ વનમાં, માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓની અંદર, બરાબર। ત્યાર પછી તમે જોશો કે યુનિટ ટુથી લઈને છેલ્લે સુધી, યુનિટ ટુથી લઈને છેલ્લે સુધી દરેક જગ્યાએ પત્રવ્યવહાર શબ્દ હશે। પત્રવ્યવહારનું સ્વરૂપ, પત્રવ્યવહારનો દેખાવ, પૂછપરછના પત્રો, ઓર્ડર આપતા અમલ કરતા અને રદ કરતા પત્રો, દાવા ફરિયાદ તેમની પતાવટ કરતા પત્રો, આર્થિક દરજા અંગેની માહિતી અને ઉઘરાણી કરતા પત્રો, ટૂંકમાં કહેવા જઈએ તો યુનિટ ટુથી લઈને યુનિટ 8 સુધી ડિટેલમાં આપણે સમજશું કે પત્રવ્યવહાર કોને કહેવાય, વાણિજ્યક પત્રવ્યવહાર કોને કહેવાય, કેટલી કેટલી રીતે તે લખવામાં આવે છે પત્ર, તેનું ફોર્મેટ કેવી રીતે હોય છે, કેટલી સ્વચ્છતા રાખવી જોઈએ પત્ર લખતી વખતે, પત્ર લખતી વખતે કયા કયા શબ્દો, વર્ડ ગેલેરી સૌથી અગત્યની હોય છે। કોઈ પણ બાબતમાં કોમ્યુનિકેશન જ્યારે તમે કરો છો, કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરો, કોઈ સામેવાળા પક્ષ સાથે લેખિતમાં વ્યવહાર કરો, તો પણ તમારી પાસે વર્ડ ગેલેરી જો નહીં હોય તો તમે સારા એવા રજૂ કરતા કોઈ દિવસે બની શકશો નહીં। આ યુનિટ ટુથી લઈને યુનિટ 8 સુધી એ આખો જે પાઠ રહેશે તે રહેશે પત્ર વ્યવહારના બેઝ ઉપર। અને જો તમે આ યુનિટ 2-8માં આવેલા જેટલા બી પત્ર વ્યવહાર છે તેની બેઝિક ફોર્મેટિંગ, પોતાની વર્ડ ગેલેરી એ વધારી દીધી, તો ધોરણ 12માં જે 25 માર્કના આ લેખિતમાં જે કંઈ બી પત્ર વ્યવહાર પૂછવામાં આવે છે સેક્શન F, બરાબર, બોર્ડની એક્ઝામમાં ધોરણ 12માં 25 માર્કનો સેક્શન F હોય છે જેમાં પત્ર વ્યવહાર પૂછવામાં આવે છે, બરાબર। એટલે બેઝિક એનું આ છે ધોરણ 11। જો તમને ધોરણ 12માં પત્ર વ્યવહાર સારી રીતે લખતા શીખવું હોય તો ધોરણ 11માં તમારું માળખું એટલે કે તમારું બેઝ એ પાવરફુલ હોવું જોઈએ, તો જઈને તમે ધોરણ 12માં સારા એવા માર્ક્સ આમાંથી ગ્રેબ કરી શકશો, બરાબર। આ છે આખો વિભાગ 1 જે રહેલો છે માહિતી સંચાર ઉપર, પત્ર વ્યવહાર ઉપર, ક્લિયર, જેમાં તમને હું એક બેઝિક ઇન્ફોર્મેશન બીજી અમુક દેખાડું કે આ તો આપણે પ્રોસેસ જે તમે જોઈ તે આ છે। જો પત્રનો એક બેઝિક સ્વરૂપ, એક સ્ટાન્ડર્ડ ફોર્મેટ જે અવારનવાર યુઝ થાય છે જેમાં અહીંયા લખનારનું નામ, સરનામું, ત્યારબાદ શહેર, પિનકોડ, તારીખ એનો ઉલ્લેખ કરવામાં આવે છે, આ બાજુ મોબાઈલ નંબર, ઈમેલ આઈડી તે લખવામાં આવે છે, કોને આપણે લખી રહ્યા છીએ તેનું નામ અથવા તેનો હોદ્દો, તેનું એડ્રેસ તે લખવામાં આવે છે। અહીંયા જે પત્ર વ્યવહાર આપણે કરી રહ્યા છીએ તેનો વિષય લખવામાં આવે છે, ટૂંકમાં એટલે કે બહુ નાના એવા શબ્દ લાઇનમાં સેન્ટેન્સ બનાવીને વિષય લખવામાં આવે છે। અહીંયા આવે છે સંબોધન, સંબોધન એટલે કે સાહેબ શ્રી, એવી રીતે કરીને પત્ર વ્યવહાર શરૂ કરવામાં આવે છે। આ હોય છે મેઇન કન્ટેન્ટ પણ, જ્યાં તમને વર્ડ ગેલેરી હોવી જોઈએ, જ્યાં તમારું શબ્દ ભંડોળ હોવું જોઈએ। જો શબ્દ ભંડોળ તમારી પાસે નહીં હોય તો પૂરેપૂરા માર્ક આમાં મળી શકતા નથી, બરાબર। અહીંયા હોય છે સિગ્નેચર કરવાની અને વ્યક્તિનું નામ, અને અહીંયા હોય છે બિડાણ। બિડાણનો મતલબ થાય છે કે કયા કયા દસ્તાવેજ, કયા કયા ડોક્યુમેન્ટ તમે આમાં આની સાથે પત્રની સાથે એડ કરી રહ્યા છો તેની એક આખી લિસ્ટ। આ ટૂંકમાં એક આખું નોર્મલ બેઝિક ફોર્મેટ છે, જેમ જેમ પત્ર વ્યવહાર આપણે સમજશું તેમ એના પત્ર વ્યવહારની પ્રેક્ટિકલ એટલે કે લેખિતમાં કઈ રીતે લખેલું છે તેની સાથે આપણે ડિટેલમાં સમજશું। આ જે છે એક પ્રકાર છે કે કઈ રીતે માળખું આવેલું હોય છે,
આ ફૂલ્લી બ્લોક્ડ શૈલીનું માળખું છે. ક્વેશ્ચન પૂછાય છે 11મા ધોરણમાં કે ફોર્મેટ દોરો, ફૂલ્લી બ્લોક્ડ શૈલીનું માળખું એવી રીતે મૂકી દે છે. તો આ ખાલી આવી રીતે તમે ફોર્મેટિંગ કરી નાખો ને તો પણ 3 માર્કનું આખું ક્વેશ્ચન પૂરો થઈ જાય છે. તેવી જ રીતે એક બીજું માળખું પણ આમાં આવે છે. આ હતો એક આખો વિભાગનું ઇન્ટ્રોડક્શન, જેમાં આપણે શું સમજ્યા કે કોઈ પણ કોમ્યુનિકેશન સ્કિલ્સ, તે પછી લેખિત હોય કે મૌખિક હોય કે જેસ્ચર્સ પોસ્ચર્સની હોય કે પત્ર વ્યવહાર હોય, તેની અંતર્ગત આપણે પાર્ટ 1માં તે બધું ભણવાનું રહેશે. ક્લિયર? હવે આવે છે વિભાગ 2, SP સેક્રેટરિયલ પ્રેક્ટિસ. હવે તમને એમ થશે કે આ બીજું વિભાગમાં પાછું કઈ કઈ બાબતો ભણવાની આવશે. પહેલા વિભાગમાં તો આપણે કોમ્યુનિકેશન રિલેટેડ બધું ભણશું, જેમાં પત્ર વ્યવહાર અને પ્રોસેસ બધી આવેલી છે. આ વિભાગ જે છે ને આખો કંપનીઓ સાથે સંકળાયેલો છે. યાદ રાખજો, આ વિભાગ જે આખો સંકળાયેલો છે તે છે કંપની સાથે સંકળાયેલ. કંપનીની અંદર જે દસ્તાવેજો આવશે, કંપનીની સ્થાપના કઈ રીતે થાય, કંપનીનું અંત એટલે કે કંપનીનું વિસર્જન કઈ રીતે થાય, સ્ટાર્ટિંગ કંપનીની સ્થાપનાથી લઈને કંપનીના વિસર્જન સુધી બધી બાબતો આ વિભાગ 2માં ભણવામાં આવે છે. ટૂંકમાં કોમર્સ ક્ષેત્રમાં જે આપણે આવ્યા છીએ તો એનો રોલ શું છે કોમર્સ ક્ષેત્રનો, કે ઘણા બધા ક્ષેત્ર તમારા માટે ખુલ્લી જાય. એમાંનો એક જે વિષય છે એ છે, ક્યારેક ક્યારેક ઘણા બધા લોકોના મગજમાં હોય છે કે કંપનીની સ્થાપના કઈ રીતે થાય, કંપનીની અંદર એક પ્રકારનું આવરણ, કંપની કઈ રીતે ચાલે છે, કંપનીનું મેનેજમેન્ટ કઈ રીતે થાય છે, ઘણા બધા પ્રશ્નો આવે છે. તો આ જે વિભાગ છે એ બધા જ પ્રશ્નોનો જવાબ આપે છે કે કોઈ પણ કંપની કઈ રીતે લોકો પાસેથી પૈસા લે છે, કોઈ પણ કંપની કઈ રીતે લોકોને માલિકી હક આપે છે, એ ડિટેલ આપણે ભણવાની હોય છે વિભાગ 2માં. જોઈએ એક એક કરીને. સૌથી પહેલાં આપેલું છે સેક્રેટરીનો અર્થ અને તેના પ્રકારો. હવે તમે નામ સાંભળ્યું હશે ખાલી કે સેક્રેટરી, બરાબર? પહેલાંના સમયમાં આ જે છે ને સેક્રેટરી જે શબ્દ છે ને એ ઇંગ્લિશ શબ્દ છે, બરાબર? સેક્રેટરી જે શબ્દ છે એ અંગ્રેજી શબ્દ છે. ભારતમાં પહેલાંના સમયમાં આ શબ્દની જગ્યાએ મંત્રી શબ્દનો ઉપયોગ થતો હતો, બરાબર? મંત્રી અથવા તો મદદનીશ. સેક્રેટરી એટલે એક પ્રકારનો શું કહી શકાય, મદદનીશ, જે કંપનીના ડાયરેક્ટરો વતી બધી જ બાબતોનું લખાણ કાર્ય કરે, બધી જ બાબતોની દેખરેખ રાખે, બધી જ બાબતોની ગોપનીયતા જાળવી રાખે, તેને કહેવામાં આવે છે સેક્રેટરી. ક્લિયર? આને પણ આપણે ડિટેલમાં સમજવાનું છે. પાઠમાં જ્યારે તમે આ જોશો તો સેક્રેટરી કોને કહેવાય તે પ્રશ્નનો જવાબ આપણે આપવો પડશે. ત્યારબાદ સેક્રેટરીની પાસે કઈ કઈ સત્તાઓ રહેલી છે, સેક્રેટરી કયા કયા કાર્ય કરે છે, આ બધું ડિટેલમાં સેક્રેટરી વિશે આપણે સમજવાના છીએ. કારણ કે આગળ એક આખું કોમર્સ ક્ષેત્રમાં તમને એક સ્કોપ મળી જાય છે કે જ્યારે બી તમે આગળ વધવા માગો છો, CA ડિગ્રી તો બધાને ખબર છે કે કોમર્સ ક્ષેત્રમાં રહેલી છે, પણ CS એટલે કે કંપની સેક્રેટરી તે પણ બહુ ઊંચો હોદ્દો છે, બરાબર? તે પણ એક હાઈ સ્ટાન્ડર્ડ સુધી પહોંચી ગયેલો, અથવા તો ત્યાં સુધી જો તમે પહોંચી શકો છો તો તે પણ એક પ્રકારનો બહુ સારું સ્ટેટસ કહેવામાં આવે છે. એની અંદર આવે છે પ્રકારો. પ્રકારો એટલે કે ખાનગી, રાજકીય, અલગ અલગ પ્રકારો, તેમાં 5 થી 6 પ્રકારો રહેલા છે સેક્રેટરીની અંદર. ક્લિયર? આ જે છે ટૂંકમાં પહેલા પાઠમાં આપણે શું જોવાના છીએ, સેક્રેટરી કોને કહેવામાં આવે છે અને કયા કયા તેના પ્રકારો આવેલા છે. અગેન, તેની સેક્રેટરીની સાથે જ સંકળાયેલો શબ્દ કંપની સેક્રેટરી, આ બે એકની મર્યાદા કન્સેપ્ચ્યુઅલી એક જ કન્સેપ્ટ સાથે જોડાયેલા છે. એના પછી આવેલું છે કંપનીની સ્થાપના વિધિ, કંપની કઈ રીતે બને છે, કંપનીની નોંધણી કઈ રીતે થાય છે. હવે સૌથી પહેલાં તમને એમ થશે કે કંપની છે શું. એક વ્યક્તિનું તમે જોશો તો આધાર કાર્ડ હોય છે, પાન કાર્ડ હોય છે, બરાબર? ઘણા બધા ડોક્યુમેન્ટ્સ એક વ્યક્તિના નામે હોય છે, કારણ કે તે વ્યક્તિ જીવી રહ્યો છે, જીવંત છે. તેવી જ રીતે ખાસ ધ્યાન રાખજો, કંપની જે છે ને એ કંપની પણ એક જીવંત વ્યક્તિનો દરજ્જો ધરાવે છે અને
તેના નામે પણ પાન કાર્ડ ઇસ્યુ થાય છે. દાખલા તરીકે કંપનીનું નામ એક્સ કંપની તરીકે છે તો એક્સ કંપની નામનું પાન કાર્ડ બનશે. ક્લિયર? કંપનીને ટૂંકમાં શું કહેવામાં આવ્યું છે? એક જીવંત વ્યક્તિ, એક આર્ટિફિશિયલ પર્સન, કૃત્રિમ રીતે બનાવવામાં આવેલ વ્યક્તિ, આને ઈ દરજ્જો આપ્યો છે બંધારણે કંપનીના. બરાબર? કંપની લો 2013, કંપની ધારો જે છે 2013 એક પ્રકારનો કાયદો છે આખો, એણે કંપનીને એક પ્રકારનો આ દરજ્જો આપેલો છે. એની માટે કયા કયા નોંધણીના તબક્કાઓ છે? બે તબક્કાઓ છે, નોંધણી પહેલાંનો તબક્કો અને નોંધણી બાદનો તબક્કો. એને આપણે ડિટેલમાં સમજશું કે કંપની કઈ રીતે બને છે. ક્લિયર? ત્રીજા પાઠમાં. પહેલા પાઠમાં આપણે શું સમજશું? સેક્રેટરી. પહેલાં અને બીજામાં સેક્રેટરી વિશે સમજ મેળવશું. ત્રીજામાં આપણે જોશું કે કંપનીની કઈ રીતે સ્થાપના થાય છે તેની માટે. બરાબર? હવે આ ચોથો, પાંચમો અને છઠ્ઠો, ચોથો પાઠ, પાંચમો પાઠ અને છઠ્ઠો પાઠ તે ધ્યાનથી સમજો. આ ત્રણેયમાં છે ને બેઝિક મતલબનો થોડોક જ ચેન્જ આવે છે, પણ ઘણો બધો ફેર પડી જાય છે. આવેદનપત્ર જે છે ને, આવેદનપત્ર એ છે કંપનીનું એક પ્રકારનું બંધારણ. જેમ આપણે ભારતીય બંધારણ છે તેની અનુસાર આપણે કામ, ઘણા બધા કાનૂન બને છે, તેવી જ રીતે આ જે છે ને એ કંપનીનો મૂળ દસ્તાવેજ કહેવાય. બરાબર? આવેદનપત્ર જે છે તે કંપનીનો મૂળ દસ્તાવેજ કહેવાય. એક પ્રકારનું કંપનીનું બંધારણ. આ બે શબ્દ યાદ રાખજો, એક કે કંપનીનું બંધારણ અને બીજું કંપનીનો મૂળ દસ્તાવેજ જે છે એ છે આવેદનપત્ર. ક્લિયર? એની નીચે હવે કોરિલેટ કરીએ આપણે નિયમનપત્ર. હવે બંધારણ જે છે એ તો આવેદનપત્ર છે, પણ કંપનીની અંદરનો આંતરિક વહીવટ જો ચલાવવો હોય તો તેની માટે જે નિયમો બનાવવામાં આવે છે તેને કહેવામાં આવે છે નિયમનપત્ર. બરાબર? આવેદનપત્ર શું છે? કંપનીનો મૂળ દસ્તાવેજ. નિયમનપત્ર શું છે? કંપનીનો આંતરિક વહીવટ કઈ રીતે ચલાવવાનો છે તે દર્શાવતો દસ્તાવેજ, તે દર્શાવતો પત્ર, તો તેને કહેવામાં આવે છે નિયમનપત્ર. ટૂંકમાં નિયમોનું પત્ર, એને કહેવામાં આવે છે નિયમનપત્ર. ક્લિયર? અને હવે આ ત્રીજું, વિજ્ઞાપનપત્ર. વિજ્ઞાપનપત્ર એક પ્રકારનું એડવર્ટાઇઝમેન્ટ, જાહેરાત. બરાબર? વિજ્ઞાપનપત્રનો સાદો અર્થ શું થાય છે? જાહેરાત. હવે આ જાહેરાત અને કંપની, ટીવીમાં આવતી જાહેરાત નહીં કે આ વસ્તુ ખરીદો, એવી જાહેરાત સાથે આનો કોઈ સંબંધ નથી. વિજ્ઞાપનપત્રનો જે સંબંધ છે એ છે એના નીચેના ટોપિક સાથે. બરાબર? શેર મૂડી સાથે. હવે તમને એમ થશે કે આ વળી શું આવ્યું કે વિજ્ઞાપનપત્ર, જાહેરાતનો સંબંધ શેરમૂડી સાથે. હવે આપણે થોડી વાર પહેલાં એમ કીધું હતું કે એક્સ નામની કંપની આપણે દાખલા તરીકે ખોલી. હવે એક્સ નામની કંપનીમાં જેટલી નાણાંની જરૂર છે તેટલા નાણાં એની પાસે ઉપલબ્ધ નથી, પણ આવેદનપત્રમાં લખેલું છે, આપણે ટૂંક કંપનીના બંધારણમાં આવેદનપત્ર જે લખાય ને એ કંપની રજિસ્ટ્રારની ઓફિસે બધું લખાય છે. બરાબર? કંપની રજિસ્ટ્રારની સામે આ બધી કાર્યવાહી થતી હોય છે. એટલે આવેદનપત્રમાં આપણે લખ્યું છે કે એક્સ નામની કંપની શેર બહાર પાડીને કે ડિબેન્ચર બહાર પાડીને નાણાં મેળવી શકે છે. બરાબર? આવેદનપત્રમાં શું લખેલું છે કે એક્સ નામની કંપની શેર બહાર પાડીને કે ડિબેન્ચર બહાર પાડીને નાણાં મેળવી શકે છે. તેની કિંમતો લખેલી હોય, કેટલી મર્યાદા હોય, તે ઘણું બધું છે, પણ એ પાઠમાં આપણે સમજશું. બરાબર? અત્યારે ખાલી એક સિમ્પલ કન્સેપ્ટમાં હું તમને લઈ જાઉં છું. હવે આવેદનપત્રમાં તો આપણે લખી નાખ્યું કે આપણે શેર બહાર પાડી શકીએ અને ડિબેન્ચર બહાર પાડી શકીએ. આ બે શું કહેવાય એ આપણે પાઠની સાથે સમજશું. અત્યારે હું શેર એટલે શું એનો બેઝિક મતલબ તમને સમજાવું છું. સાદી ભાષામાં જો તમે શેર એટલે શું એ સમજવું હોય તો તમે કોઈ વસ્તુ ખરીદવા માટે પૈસા આપો છો, તેવી જ રીતે શેર એક વસ્તુ છે એમ સમજો. અત્યારે શેર શું છે? એક વસ્તુ છે. તમે એ વસ્તુ ખરીદવા માટે પૈસા આપશો. દાખલા તરીકે એક્સ નામની કંપની હતી, તેને હવે શેર બહાર પાડવા છે. તેને જે શેર બહાર પાડવા છે એ 10 શેર છે. બરાબર? એ 10 શેરના તમે પૈસા આપો છો ને આ 10-એ 10 શેર ખરીદી લ્યો છો.
तो आ 10 શેરની માલિકી કોની થઈ ગઈ? તમારી થઈ ગઈ, બરાબર. આ 10 શેરની માલિકી કોણની થઈ જાય છે? તમારી થઈ જાય છે. આ શેરના જે પ્રકારો આપેલા છે ને, એ ઘણો બધો રોલ પ્લે કરે છે અહીંયા. આ હું તમને બેઝિક સમજાવું છું, ડિટેલમાં આપણે વધારે પછી સમજશું. 10 શેરની માલિકી થઈ ગઈ તમારી. હવે જો આ 10 શેર ઇક્વિટી શેર હશે, બરાબર, આ જે 10 શેર છે એ ઇક્વિટી શેર હશે, તો તમે કંપનીના આટલા ભાગના માલિક કહેવાશો. મારા શબ્દો ધ્યાનથી સમજજો. જો આ 10 શેર ઇક્વિટી શેર્સ હશે, તો તમે એક્સ નામની કંપનીમાં એટલા ભાગના માલિક કહેવાશો. જ્યારે જ્યારે પણ એક્સ નામની કંપનીની મીટિંગ થશે, બોર્ડ મીટિંગ થશે, ત્યારે તમારી પાસે એક મતાધિકાર હશે કે જેમાં તમે વોટ આપી શકશો. ક્લિયર? હવે આનો વિજ્ઞાપનપત્રનો મિનિંગ સમજીએ. હવે એક્સ નામની કંપની, બરાબર, એ વિજ્ઞાપનપત્રની સાથે સંકળાયેલ કે તમને ખબર કેમ પડશે કે એક્સ નામની કંપની શેર બહાર પાડવાની છે? ખ્યાલ આવ્યો? આ કન્સેપ્ટ આખો, એક્સ નામની કંપની 10 શેર બહાર પાડવાની છે, એ તમને ખબર કેમ પડશે? જ્યારે આ એક્સ નામની કંપની છાપામાં વિજ્ઞાપનપત્ર બહાર પાડશે, ત્યારે એક મોટા પેજમાં, એક પેજની આખી એડવર્ટાઇઝ આવે છે. તમે ન્યૂઝપેપર જોશો તો તમને અવારનવાર મહિના, એક મહિનાની અંદર 3-4 વખત વિજ્ઞાપનપત્ર, એટલે કે નવી નવી કંપનીઓ બજારમાં આવે છે, તો તેની પાસે નાણાં જો મેળવવા હોય તેને લોકો પાસેથી, તો એ વિજ્ઞાપનપત્ર ન્યૂઝપેપરમાં આપે છે, જેના લીધે લોકો તે જોવે છે અને શેર ખરીદવા માટે અરજી કરે છે. પછી ઘણી બધી પ્રોસેસ છે એ આપણે પછી સમજશું કે આ બધા લોકોને શેર કઈ રીતે મળે. ટૂંકમાં વિજ્ઞાપનપત્ર એટલે કે એક પ્રકારની જાહેરાત, જેમાં કંપની પોતે કઈ રીતે શેર કઈ રીતે નાણાં મેળવવા માગે છે તેની એક પ્રકારની આખી જાહેરાત લખીને ન્યૂઝપેપરમાં આપે છે. એના પછીનો જે છે શેરમૂડી અને શેરના પ્રકારો. પ્રકારોમાં જનરલી બે પ્રકાર છે, જે છે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર, બરાબર. ઇક્વિટી શેરને ટૂંકમાં કહેવામાં આવે છે કંપનીના માલિકો, જ્યારે પ્રેફરન્સ શેર્સને માલિકો નથી કહેવામાં આવતા કે નથી તેમને મતાધિકાર મળતો. તે એક એવા વ્યક્તિઓ છે કે જેણે પૈસા આપી દીધા છે તેનું તેને ડિવિડન્ડ મળતું રહેશે. ડિવિડન્ડ એટલે એક પ્રકારનું વ્યાજ. દાખલા તરીકે 100,000 રૂપિયાના મેં પ્રેફરન્સ શેર્સ ખરીદ્યા, તો 100,000 રૂપિયાના જેટલા ટકા લેખે કંપની મને ડિવિડન્ડ ચૂકવશે, મને વ્યાજ ચૂકવશે, તે મને પાછા મળતા રહેશે. આનું આપણે ડિટેલ ઘણું બધું છે, ઘણું બધું એટલે ઘણું બધું છે ડિટેલ, તે આપણે વ્યવસ્થિત રીતે પાઠમાં જ્યારે સમજશું ત્યારે હું વધારે તેમાં ડિટેલમાં જઈશ, કારણ કે અત્યારે તમારી માટે સબ્જેક્ટ નવો છે અને આટલું બધું તમને સમજાય નહીં. ક્લિયર? શેર મૂડી, જેમાં મેં તમને કીધું કે શેર એટલે કંપનીનો એક નાનો ભાગ, જે તમે ખરીદો તો તમે બની જશો માલિક. શેર એટલે શું? ટૂંકમાં એક વસ્તુ સમજો તમે તો વધારે સમજાશે, બરાબર, નહીં તો નહીં સમજાય. શેર એટલે ટૂંકમાં શું કહેવામાં આવે છે? એક વસ્તુ જેને તમે ખરીદશો તો તમે માલિક બનશો અને તમને કહેવામાં આવશે શેર હોલ્ડર, બરાબર. એક્સ નામના કંપનીના તમે 10 શેર ખરીદ્યા તો એને શું કહેવામાં આવશે? 10 શેરના તમે શેર હોલ્ડર ધારક બની ગયા છો. આ છે આખો વિભાગ 2, સેક્રેટરિયલ પ્રેક્ટિસ, જેની વિશે સેક્રેટરીનો અર્થ, કંપની સેક્રેટરી, કંપનીની સ્થાપના વિધિ, આવેદનપત્ર, નિયમનપત્ર, વિજ્ઞાપનપત્ર, શેરમૂડી, તેના વિશે આપણે સમજ મેળવશું. સૌથી ઇઝીમાં ઇઝી સબ્જેક્ટ જે છે ને એ SPCC છે, ધ્યાન રાખજો. અત્યારે ભલે તમને એવું લાગતું હોય કે આમાં આ બધું શું આવી રહ્યું છે, પણ જેમ જેમ આપણે યુનિટ સ્ટાર્ટ કરશું ને તેમ તમને લાગશે કે આટલું બધું ઇઝી સબ્જેક્ટ છે, બરાબર. એક એક યુનિટ વાઇઝ આપણે જેમ જશું તેમ તેમ તમને વધારે ખ્યાલ આવતો રહેશે અને તમે વ્યવહારમાં કઈ રીતે ભાષાનો ઉપયોગ કરવો અને કઈ રીતે લેખિત કે મૌખિક માહિતી સંચાર કરવું તેની નોલેજ તમે ઘણી બધી મેળવી જશો આ સબ્જેક્ટ થ્રુ. ક્લિયર? આગળની સ્લાઇડમાં આ મેમોરેન્ડમ ઓફ એસોસિએશન, એટલે કે ગુજરાતીમાં ટૂંકમાં એને આવેદનપત્ર કહેવામાં આવે છે, આવેદનપત્રમાં સમાહિત થતી બાબતો છે આ બધી. એના પછી છે આર્ટિકલ ઓફ એસોસિએશન,
જેને નિયમનપત્ર તરીકે આપણે સમજ્યું હતું તે એને પણ આપણે ટૂંકમાં આગળ જતા પાઠના સંદર્ભમાં વ્યવસ્થિત સમજશું, બરાબર. અને હવે આવતા વિડીયો લેક્ચરમાં આપણે યુનિટ 1 માહિતી સંચાર વિભાગ 1 તે સ્ટાર્ટ કરશું, બરાબર. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ.